પ્રવીણભાઈ ટોડોડિયા, ભારતીય કિસાન સંઘ પ્રમુખ, તાલાળા તાલુકા. છેલ્લા 60 દિવસ થી અવિરત તાલાળા તાલુકા ની અંદર વરસાદ પડી રહ્યો છે, વરસી રહ્યો છે, એક દિવસ નો પણ વિરામ નથી. તેમાં ખેડૂતોને બે પ્રકારનું નુકસાન થયું છે. એક તો પોતાના પાકનું નુકસાન છે અને સાથે સાથે જમીનનું ધોવાણ પણ એટલા ખૂબ વધારે પ્રમાણમાં થયું છે. કારણ કે નદી નાળા અને પુલિયા આ ખેતરોમાં આડા થઈ અને ચાલી ગયા છે, તેના કારણે ખેડૂતોને ઘણું નુકસાન છે. તેમાં અત્યારે સર્વેની અંદર ઘણી બધી વિસંગતતાઓ જોવા મળે છે. પેલા પાક સર્વેમાં આપણે લઈએ તો એ લોકો ઊભા પાકનો કોઈ સર્વે કરતા નથી. ઊભો પાક છે એ વાત સાચી છે, પણ અંદર નીચે બંધારણ કોઈ છે જ નહીં. અંદર જે 2-3 દોડવા મગફળીમાં થયા હતા એ પણ સળવા માંડ્યા છે. અને બીજું એ પ્રકારનું ધોવાણ છે કે ખેડૂતોને પોતાના જમીનનું ધોવાઈ ગયું છે. તો હવે એનો મુખ્ય પ્રશ્ન એવો છે, સર્વે તો થયું છે પણ સર્વે પ્રમાણે ખેડૂતોને એવી સરકાર દ્વારા જાહેરાત કરવામાં કે 1 ગુઠ્ઠાના 120 રૂપિયા લેખે તેને વળતર આપવામાં આવશે. પણ એ પૈસાનું ખેડૂત કરશે શું? તેને તો મુખ્ય જરૂરિયાત પડશે માટીની. તાલાળા તાલુકો એવો છે, કાં તો એ જંગલની અંદર આવેલો છે અથવા તો મોટાભાગના ગામડાઓ એને જંગલની બોર્ડરને ટચ કરે છે. તો મુખ્ય માંગણી ખેડૂતોની એવી છે કે ખેડૂતોને પોતાની રીતે ગમે ત્યાંથી સરકાર એવી વ્યવસ્થા કરે કે માટીની, એને ખાસ કરીને માટીની જરૂરિયાત પડશે. ખેડૂતને ખાલી ધોવાણના પૈસા આપી દેવાથી ખેડૂતને ક્યારેય એ નુકસાની સહન કરી શકશે પણ નહીં. અને એ ધોવાણ એ જે સરકાર સરકારી સહાય મળશે એનાથી ખેડૂતનું કોઈ ધોવાણ અટકશે પણ નહીં. તો સરકારશ્રીની મારી એવી ખાસ અને આગ્રહભરી વિનંતી છે કે ખેડૂતો માટે તાલાળા તાલુકાની અંદર કોઈ પણ રીતે માટીની અલ્તાપભાઈ બ્લોચ, ગાંવત્રી સરપંચ. શું રજૂઆત લઈને આજે આવ્યા છો સરકાર પાસે? અમારે રાજ્ય સરકાર પાસે એક જ માંગણી છે, જે નુકસાનીના સર્વેની જાહેરાત કરી છે એ બહુ સારી બાબત છે. અમે રાજ્ય સરકારનો ખૂબ ખૂબ બધા સરપંચો વતી આભાર માનીએ છીએ. હવે સર્વેમાં એક જ વસ્તુ છે કે મગફળી અને સોયાબીન, મગફળીમાં નીચે પાણી અવિરત પાણીના લીધે એક લીલો દુષ્કાળ પડ્યો છે, એના લીધે નીચે બંધારણ થયું નથી. હવે સર્વેમાં એક એ લોકો ચોખવટ કરે છે કે લીલા પાંદડાવાળાનું અમે સર્વે નહીં કરીએ, નુકસાનીનું સર્વે કરશું. બીજા નંબરની વાત એ છે કે સોયાબી છે, તો સોયાબીનમાં અવિરત 2 મહિનાથી વરસાદ પડે છે તો એમાં પણ ફાલ આવ્યો નથી, અને વરસાદ પડવાના લીધે એમાં ઈયળ અને દવાના છંટકાવ કરીએ તો પણ કોઈ જાતનો મેળ પડતો નથી. તો હવે પાક નુકસાનીના સર્વેમાં આ બંને મુખ્યત્વે પાકો છે તેમજ અન્ય પાકો જે ખેડૂતોએ વાવ્યા છે એમાં તમામ ખેડૂતને વધુમાં વધુ લાભ મળે અને આ અવિસંગતતા દૂર કરી રાજ્ય સરકાર પોઝિટિવલી ખેડૂત વતી કામ કરે, ખેડૂતો માટે કામ કરે, ખેડૂતના હિતમાં કામ કરે એવી અમારી બધા સરપંચોની, તાલુકા પંચાયતના સદસ્યો, કિસાન સંઘ પછી તેમજ માર્કેટિંગ યાર્ડ વતી અમારી આ માંગણી છે. અને રાજ્ય સરકારને અમે વિનંતી કરીએ છીએ અને અમે આશા રાખીએ છીએ.